સવારે કે સાંજ માટે નાસ્તો હોય કે પછી તહેવારોમાં તમે સ્ટોર કરી શકો અને ડબ્બો ભરી રાખી શકો તેવી મેંદાની પૂરીને ભૂલાવે તેવી સુપર ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી એવી ઘઉંના લોટની પડવાળી વરકી પૂરી આજે આપણે બનાવીશું, એ પણ એકદમ ઓછા સમયમાં અને બિલકુલ ફેલ નહીં થાય। તમે એકવાર આ રેસીપી જોઈ લીધી તો વારંવાર આ જ બનાવીને ખાશો, મેંદાની પૂરી 100% ભૂલી જશો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તેની માટે આપણે અહીં નોર્મલ રોટલીનો ઘઉંનો લોટ લેવાનો છે, એ પણ 2 વાટકા। ઘરના કોઈ પણ વાટકાનું માપ સેટ તમે કરી લ્યો અને 2 વાટકા લોટ લઈ લ્યો। સાથે આપણે સામગ્રી સાથે જ જોતા જશું જેથી એકદમ સમય ન બગડે આપણો અને ફટાફટ રેસીપી બની જાય। તો અહીંયા કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ અથવા તો નોનસ્ટિક આ રીતે લઈ 2 વાટકાની સામે 2 ચમચી ઘરનું દેશી ઘી, એ પણ રૂમ ટેમ્પરેચર ઉપરનું હોય એવું આપણે અહીં વાપરવાનું છે। તો આ રીતે 2 ચમચી ઘીમાં સૌપ્રથમ આપણે 8 થી 10 મિનિટ સુધી એકદમ ધીમા અથવા મીડિયમ ગેસે લોટને સરસ એવો શેકી લેશું। લોટ એટલો શેકવાનો છે કે તે હલકો ગુલાબી રંગનો થઈ જાય, બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું। અને બીજું, તેમાંથી સરસ એવી સુગંધ આવવા લાગશે, જેથી જે આપણે સુખડી વગેરેમાં બનાવતા હોય ને લોટમાંથી સુગંધ આવે એ રીતે આ લોટમાં પણ સુગંધ આવશે। તો આ રીતે સતત હલાવતા આપણે લોટને શેકી લેશું। આ કરવાથી આપણી પૂરી છે એ ઘઉંના લોટમાંથી પણ એકદમ સુપર ક્રિસ્પી બનશે। નોર્મલી આપણે ઘઉંના લોટમાંથી પૂરી બનાવીએ ત્યારે લગભગ તમને ખ્યાલ હશે કે થોડી નરમ બની જતી હોય છે જેમ જેમ ઠંડી થાય એ રીતે। તો આ પૂરી છે એ પૂરી નહીં થાય ત્યાં સુધી એવી ને એવી ક્રિસ્પી રહેશે આ સ્ટેપ કરવાથી। તો એકદમ મીડિયમ ગેસે આપણો લોટ છે એ શેકાઈ ગયો છે અને હજુ ગરમ જ છે। તો આ સમયે ગેસ બંધ કરી આપણે લોટ બાંધવા માટે વાસણની અંદર આ લોટને ટ્રાન્સફર કરી લઈશું। હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો। હવે આપણે લોટ આ રીતે વાસણમાં લઈ લીધો છે, એમાં થોડા એવા મસાલા ઉમેરશું। તો અડધી ચમચી મીઠું ઉમેર્યું છે, સાથે આપણે 2 પાવડા જેટલું તેલ ઉમેર્યું છે। 2 વાટકો ઘઉંના લોટ સામે 2 પાવડા તેલ અથવા તો તમે મુઠ્ઠી ભર્યું મોણ દઈ શકો। તો આ રીતે અડધી ચમચી જેટલા અજમાને મસળી અને ઉમેર્યા છે, સાથે કાળા તલ પણ ઉમેર્યા છે, અડધાથી થોડા ઓછી ચમચી જેટલા। અડધાથી ઓછી ચમચી જેટલું જીરું અહીં મેં ઉમેર્યું છે, તેનાથી સ્વાદ છે એ ખારી પણ ભૂલાવી દે એવો આવશે। તો આ રીતે આટલા મસાલા ઉમેરી પહેલાં તો આપણે લોટમાં મોણ સારી રીતે દઈ દઈશું। તો આ રીતે મસળી અને કોરો લોટ આપણે મોણ છે એ લગાવી લેવાનું। તમે જોઈ શકો છો એકદમ મુઠ્ઠું ભર્યું છે, અહીંયા મોણ દીધું છે। તો આ રીતે મુઠ્ઠી ભર્યું મોણ આપણે દેવાનું છે। તો તમને કોઈ અંદાજ ન આવે મીઠું બરોબર છે કે નહીં તો તમે આ સમયે ટેસ્ટ કરી શકો છો લોટ। હવે જે વાટકાથી આપણે લોટ લીધો છે એ જ વાટકાથી આપણે પાણી લઈશું। તો અહીં 1 વાટકો ભરી પાણી લીધું છે, હું તમને છેલ્લે કહું કેટલું પાણી વપરાણું। તો અહીં થોડું પાણી ઉમેરી આ રીતે સરસ લોટ બાંધી લેવાનો છે। એક વાતનું ધ્યાન રાખવાનું છે, પાણી એકસાથે નહીં ઉમેરી દેવાનું। તમે એકસાથે પાણી ઉમેરી દેશો તો તમારે લોટ છે એ ઢીલો થઈ જશે અને પૂરી બરોબર ક્રિસ્પી નહીં બને। એકદમ હલકા હાથે થોડું પાણી નાખી, અત્યારે લોટ ગરમ જ છે, ઠંડો નથી। તો તમને શરૂઆતમાં જો ગરમ લાગે તો તમે ચમચાની મદદથી થોડું પાણી ઉમેરી એ રીતે મિક્સ કરી શકો। થોડું પાણી ઉમેરી દેશો તો આપોઆપ લોટ છે એ ઠંડો થઈ જશે। આ રીતે આપણે જે ભેગો થઈ ગયેલો લોટ છે એ સાઈડમાં રાખી કોરા લોટમાં પાણી ઉમેરી ઢીલો ન થાય એનું ખાસ ધ્યાન રાખતા આ રીતે બરોબર મસળી અને કડક એવો લોટ બાંધી લઈશું। બહુ નરમ પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, લગભગ પરોઠા કરતાં થોડો કડક હોય કઠણ હોય એ રીતે લોટ આપણે બાંધવાનો છે। પાણી અહીં તમે જોયું અડધાથી થોડું વધારે વપરાણું છે। તો આ પરફેક્ટ છે લોટ બાંધવા માટે। તમારી પૂરી છે એકદમ બિસ્કિટ જેવી બનશે। જો ક્યારેય પહેલાં આ પૂરી ટ્રાય ન કરી હોય તો તમે આ રેસીપીથી 100% સક્સેસ જશે। આ પૂરી તમે બનાવી અને ટ્રાય કરજો, મને કોમેન્ટમાં કહેજો તમારે કેવી બની। હવે આ રીતે વાટકામાં આપણે સાટો બનાવી લેશું। તો અહીં સાટો બનાવવામાં ખાસ ધ્યાન રાખવાનું, આખી ભરી અને ચમચી મેં 2 ચમચી ભરી લોટ લીધો છે। તો ફૂલ ચમચી ભરી 2 ચમચી લોટ, તેની સામે 2 ચમચી ભરી દેશી ગાયનું ઘી ઉમેર્યું છે। અહીં ઘી છે આપણે ફ્રીઝમાંથી કાઢીને કે ગરમ કરીને ઉમેરવાનું નથી, એકદમ રૂમ ટેમ્પરેચરનું ઘી હોય એ જ લેવાનું। અને ખૂબ આ રીતે ફેટો એટલે સ્ટાર્ટિંગમાં થોડો
કડક લાગે લોટ, પણ જેમ આપણે ફેટીએ તેમ આ રીતે એકદમ સ્મૂથ બની જાય. બહુ વધારે પડતું ઘી પણ ન ઉમેરવું અને સાવ કોરું રહે એ રીતે પણ નહીં. આપણે જે રીતે ચોપડી શકીએ એ રીતે ફેવિકોલ જેવું આપણે અહીં સાટો છે એ રાખવાનો. હવે સરખા ભાગના લુવા કરી લેશું. અત્યારે તમને 4 ભાગ કરેલા દેખાતા હશે, પરંતુ આ રીતે 6 થી 7 રોટલીઓ આપણે તૈયાર કરવાની છે. તેની માટે આ રીતે લુવાને આપણે પહેલાં રોટલીની જેમ વણી લેશું. કિનાર છે એ થોડી ફાટશે, કારણ કે આપણે મોણ છે એ મુઠ્ઠી ભર્યું દીધું છે અને લોટ છે એ સાવ નરમ નથી, થોડો એવો કડક છે. તો આ રીતે આપણે એક સરખી રોટલી રહે અને રોલ કરવા આપણને પડ માટે સરળતા રહે તે માટે આપણે આ રીતે કોઈ પણ મોટા બાઉલથી કિનારીઓ છે એ સરસ કટ કરી લેવી. તો આ રીતે એક સરખી રોટલી બનશે. તો 6 થી 7 રોટલીઓ બનશે. કિનાર છે એ નીકળી ગઈ છે, એનો આપણે ફરીવાર લુવો કરી લઈશું. તો આ રીતે બધી જ રોટલીઓ તૈયાર કરી લઈશું એક પછી એક. અને નહીં બહુ પાતળી નહીં બહુ જાડી, આવી મીડિયમ રોટલી તૈયાર કરી છે. તો બધી જ રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું, જ્યાં સુધી લુવા તૈયાર કરીએ ત્યાં સુધી. તો આ પડ વાળવા માટે લુવા કરવાના એ ખૂબ જ સહેલી વાત છે, પણ જો તમે આ ટ્રીકથી કરો તો તમારા લેયર એકદમ જલેબીની જેમ દેખાશે. તેની માટે આપણે એકદમ ધીમા ગેસે તેલ મૂકી દીધું છે. તેલને થવા દઈએ ત્યાં સુધીમાં આપણે સાટો લગાવતા જઈ એકની ઉપર એક. તમારે જેવડી નાની મોટી પૂરી કરવી હોય એટલા તમારે અહીં લેયર છે એ ચોંટાડવા પડે. તો અહીં લગભગ હું 6 થી 7 રોટલી ચોંટાડું છું આ રીતે સાટો લગાવી ઉપરા ઉપરી. અને સાટો એ રીતે લગાડવાનો કે કોઈ જગ્યા છે એ ખાલી ન રહી જાય, એકદમ સરસ એવી બધી બાજુ ફેલાય એ રીતે. તમને ચમચીની મદદથી ન ફાવે તો આ રીતે હાથની મદદથી. તો અહીં બધી જ રોટલીમાં મેં સાટો લગાવી દીધો છે અને એકની ઉપર એક લગાવી દીધી છે. તમારે સાટો ઘટે તો તમે સીધું જ છેલ્લે રોટલી ઉપર ઘી અને લોટ એ રીતે મિક્સ કરી અને ઉમેરી શકો. તો આ રીતે બધા જ લેયર છે એ ગોઠવાઈ ગયા છે અને હળવા હાથે ઊંધી અને ચત્તી એ બંને સાઈડ આપણે વણવાની, જેથી રોટલીની નીચેની જે ભાગ છે એ નાનો ન થઈ જાય. બધી બાજુ એક સરખી વણાય, ઉપર અને નીચે. એક તરફ વણશો તો તમારે નીચેની રોટલી છે એ નાની થઈ જશે, એ વાતનું ધ્યાન રાખવાનું. હવે આપણે રોલ કરશું. તો છેલ્લે મેં સાટો લગાવી આ રીતે એકદમ ટાઈટ રોલ વાળવાનો છે. તો એક એક વળ ચડાવતા જવાનું અને ટાઈટ કરતું જવાનું. જેટલો ટાઈટ રોલ હશે એટલા તમારા લુવા પરફેક્ટ બનશે અને તમારે પૂરી વણવામાં કોઈ તકલીફ નહીં આવે. હવે તમારે અહીં ગોળ ગોળ રોલ નથી વાળવાના, થોડો લાંબો કરવાનો છે, પરંતુ એક જ દિશામાં નીચે તરફ વાળતા જે રોલને ટાઈટ કરવાનો છે. અને થોડો આપણે પ્રેસ કરી અને લાંબો કરી દઈશું. તો આ રીતે એક જ સાઈડ કરશું, જેથી રોલ છે એ ખુલ્લે નહીં અને એકદમ સરસ તેના લેયર છે એકબીજા સાથે ચીપકી જાય. હવે અહીં લુવા કરવામાં તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે. લુવા છે એ બહુ પાતળી સાઇઝના પણ નહીં અને એક 1.5 ઇંચના મોટી સાઇઝના પણ નહીં. તમે એકવાર બનાવશો એટલે તમને ખ્યાલ આવી જશે તમારે કેટલા લેયર ચીપકાવવા. તમે જોઈ શકો છો એકદમ સરસ રોટલી સાઇઝનો આ મોટો લુવો તૈયાર થયો છે, કારણ કે આપણે 5 થી 6 રોટલીઓ છે એકબીજા ઉપર ચીપકાવી છે. અને આ રીતે મીડિયમ સાઇઝના 1/2 ઇંચના લુવા તૈયાર કરીએ તો આપણે 3 થી 4 વેલણ મારશું ત્યાં આપણી પૂરી તૈયાર થઈ જશે. બહુ મોટી પૂરી પણ નહીં થાય અને સાવ નાની નાની પણ નહીં થાય. તમારે જેવડી પૂરીની સાઇઝ કરવી હોય એટલા લેયર ચીપકાવવા પડે. તો આ રીતે મેં મીડિયમ સાઇઝની પૂરી તૈયાર કરી છે અને બધા જ લુવા તૈયાર થઈ ગયા છે. હવે તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો બધી જ પૂરીઓ આપણે સાથે વણી અને રાખી શકીએ. પૂરી છે એકબીજાની ઉપર મૂકશો ને તો પણ ચીપકશે નહીં એકબીજા પર. એ રીતે આપણી પૂરી બને છે. થોડી કિનાર છે એ પ્રેસ કરતું જવું પડે. કિનાર છે એ ખુલ્લી જતી હોય છે, તો એ તમારે કોઈ વાંધો ન આવે તળો તોય, પરંતુ દેખાવમાં સારી લાગે એટલા માટે કિનાર છે આપણે આ રીતે ચપટી લેતા જઈએ. તો આ રીતે બધી જ પૂરીઓ વણાઈ ગઈ છે. જો વિડીયોમાં કાંઈ પણ જાણવા જેવું લાગ્યું હોય તો તમે એક વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં તમારી એક લાઈક ચોક્કસથી આપજો. તો આ રીતે આપણું તેલ ગરમ હોય, હલકું ગરમ હોય, આપણે ચેક કરી લેવાનું. તરત જ નાખીએ ભેગું ઉપર આવી જતું હોય તો થોડું ઠંડુ થવા દેવું. તો આ રીતે એકદમ મીડિયમ ગેસને આપણે
સાવ ધીમી આંચ ઘડીવાર કરવી પડે અને થોડીવાર આપણે મીડિયમ ગેસે, એ રીતે ગેસના બટન પર હાથ રાખતા આપણે આ રીતે લેયર છે એ છૂટા પડવા દેવાના. એકદમ ધીમે ધીમે તળાશે તો જ લેયર છૂટા પડશે. એકદમ તળાઈ જશે તો કલર છે એ ડાર્ક થઈ જશે અને લેયર છે એ બરોબર છૂટા નહીં પડે. તો આ રીતે એકદમ બિસ્કિટ જેવી આપણી કુરકુરી પૂરીઓ થોડી જ વારમાં બની અને તૈયાર થઈ જાય છે. તો મેંદાની પણ આવો ટેસ્ટ નથી આવતો. તમે એકવાર આ ઘઉંની વરકી પૂરી જરૂર બનાવીને ટ્રાય કરજો. જોઈને જ ખાવાનું મન થઈ જાય અને કેટલી ક્રિસ્પી છે ખબર પડી જાય. તો એકદમ ટેસ્ટી ખારીને મેંદાની પૂરીને બધાને ભૂલાવી દે તેવો આ નાસ્તો છે. તમે રેગ્યુલર સવારે નાસ્તામાં, સાંજે હલકી ભૂખ માટે કે પછી તહેવારોમાં તમે મેંદાની પૂરીની જગ્યાએ આ ઘઉંની પૂરી બનાવી શકો. તો આવનારા તહેવારો માટે તમને આ રેસીપી ખૂબ જ કામ આવશે. વિડીયોને સેવ ચોક્કસથી કરી લેજો જેથી જ્યારે બનાવો ત્યારે તમે જોઈ શકો. તો આ રીતે બધી જ વરકી પૂરીને આપણે તળી લઈશું. જોઈને જ તમને ખ્યાલ આવી જશે કે વરકી પૂરી કેટલી ક્રિસ્પી અને ટેસ્ટી બની છે. ખરેખર આનો સ્વાદ તમને ચખાડી ન શકીએ, પરંતુ તમે એકવાર બનાવી ચોક્કસથી મને કહેજો કે તમારે આ રેસીપી કેવી બની. ઘરમાં દરેકને પસંદ આવશે અને મેંદાની પૂરી 100% ભૂલી જાઓ તેવી આપણી વરકી પૂરી ઘઉંના લોટમાંથી પડવાળી તૈયાર છે. એકદમ કુરકુરી, ક્રિસ્પી, ટેસ્ટી. તો આ ઘઉંની પૂરી છે એ મેંદાની પૂરીને 100% ભૂલાવી દે તેવી છે. તમને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી કરજો. મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલી ઘંટડીને દબાવી દેજો જેથી વિડીયો મૂકતાની સાથે જ તમને નોટિફિકેશન મળતા રહે. મળીએ નવી રેસીપીના નવો વિડીયો સાથે. ત્યાં સુધી બધાને આવજો. જય શ્રી કૃષ્ણ. જય માતાજી.